વિદ્યાર્થી મિત્રો મજામાં. તો મિત્રો આજે આપણે દ્રાવણ અને વિદ્યુત રસાયણના જે આપણા ચેપ્ટર અત્યાર સુધી ચાલ્યા છે એ ચેપ્ટરોને લગતા ગુજકેટ 2020 મતલબ કે ગઈકાલે જે એક્ઝામ થઈ એ એક્ઝામના જે પ્રશ્નો છે એને આપણે અહીંયા ચર્ચા કરવાની છે. તો એમાં પહેલો પ્રશ્ન છે 72મા નંબરનો, એમાં 0.25 મોલ અંશ ધરાવતા કોઈ એક દ્રાવ્યના જલીય દ્રાવણની મોલાલિટી ગણવાની છે. અહીંયા આપણને મોલ અંશ આપેલા છે અને મોલાલિટી ગણવાની છે. હવે મિત્રો આપણને ખબર છે કે મોલાલિટી માટે આપણા જોડે એક તો દ્રાવ્યના મોલ હોવા જોઈએ ભાગ્યા દ્રાવકનું વજન હોવું જોઈએ, અને જો આપણે દ્રાવકનું વજન ગ્રામમાં લઈએ તો એ આપણે કેટલા મૂકીશું 1000. આટલા ડેટા આપણા જોડે હોય મતલબ કે દ્રાવ્યના મોલ અને દ્રાવકનું વજન, તો મિત્રો આપણે મોલાલિટી ગણી શકીએ છીએ. હવે આપણે દ્રાવ્યના મોલ અને દ્રાવકનું વજન એ બધા ડેટા લેવા માટે આપણે અહીંયા આપણને રકમ આપીએ 0.25 મોલ અંશ ધરાવતા કોઈ એક દ્રાવ્ય. હવે અહીંયા દ્રાવ્ય જે છે એક્સ દ્રાવ્ય મતલબ કે દ્રાવ્યના મોલ અંશ કેટલા છે 0.25. 0.25 નો મતલબ થશે મિત્રો 25/100. 25/100 નો મતલબ 1/4. હવે આપણને મોલ અંશનું સૂત્ર ખબર છે કે દ્રાવ્યના મોલ અંશનું સૂત્ર આપણે લખી શકીએ કે દ્રાવ્યના મોલ ભાગ્યા અહીંયા શું લખી શકીએ આપણે કુલ મોલ. તો અહીંયાથી દ્રાવ્યના મોલ આપણને મળી ગયા કેટલા છે 1. તો અહીંયા 1 આપણને મળી ગયું, દ્રાવ્યના મોલ બરાબર અહીંયા કેટલા છે 1. હવે મિત્રો આપણે જોઈએ છે દ્રાવકનું વજન, તો હવે આપણે જોઈએ કુલ મોલ કેટલા છે 4 આપેલા છે. તો અહીંયા કુલ મોલ એટલે કયા મોલ, તો દ્રાવ્યના મોલ વત્તા દ્રાવકના મોલ બરાબર કેટલા 4. કુલ મોલ બરાબર આપણે લખવું હોય તો આપણે લખી શકીએ ને કુલ મોલ એટલે શું કે કોણ કે એમ દ્રાવ્ય વત્તા એમ દ્રાવક, એ બંનેના મોલ કેટલા આપેલા છે અહીંયા 4. હવે દ્રાવ્યના મોલ 1 વત્તા એમ દ્રાવક બરાબર 4. તો અહીંયા મિત્રો દ્રાવકના મોલ થશે 4 - 1 બરાબર કેટલા 3. પણ તો અહીંયા મોલાલિટી કરવામાં દ્રાવકને વજનની જરૂર છે, તો અહીંયા દ્રાવકના મોલ બરાબર દ્રાવકનું વજન ભાગ્યા દ્રાવક જે છે એનો આણ્વીય દર. દ્રાવકના મોલ કેટલા છે 3. દ્રાવકનું વજન અહીંયા ગણવાનું છે, અને દ્રાવણ જે છે જલીય દ્રાવણ છે એટલે દ્રાવક તરીકે પાણી છે, પાણીનો આણ્વીય દર કેટલો થશે 18. તો અહીંયા ડબલ્યુ દ્રાવક બરાબર 18 × 3 એટલે અહીંયા આપણે લખીશું 54 ગ્રામ. હવે ડેટા અહીંયા આપણે મળી ગયા, તો મોલાલિટી બરાબર દ્રાવ્યના મોલ કેટલા છે 1 × 1000 ભાગ્યા દ્રાવકનું વજન, દ્રાવકનું વજન કેટલું છે તો અહીંયા 54. તો મિત્રો આનું સાદરૂપ આપીશું તો 18.52 મોલાલિટી જવાબ આવશે. ક્લિયર? તો પહેલો દાખલો તો આ છે. મિત્રો બીજો અહીંયા પ્રશ્ન એક્ઝામ્પલ પૂછ્યો છે 2 pH ધરાવતા CH3COOH ના 0.5 M જલીય દ્રાવણ ટી તાપમાને અભિસરણ દબાણ ગમે. મિત્રો અભિસરણ દબાણ માટેનું સૂત્ર છે પાઈ બરાબર વોન ડોપને આપણે દાખલ કરીને લખીએ પાઈ બરાબર CRT, જો C બરાબર સાંદ્રતા છે. ક્લિયર? અને I બરાબર વોન ડોપ હોય. હવે મિત્રો અહીંયા પહેલાં આપણે આઈની વેલ્યુ કરવી પડશે કે આઈ શું છે બરાબર. તો CH3COOH જે છે એના માટે આપણે આઈ કરીએ તો CH3COOH એનું આયનીકરણ કરીએ તો CH3COOH- વત્તા અહીંયા શું થશે H+. અહીંયા સાંદ્રતા શરૂઆતની સાંદ્રતા ટી બરાબર 0 સમય સી, અને આલ્ફા ટી બરાબર ટી સમય શું થશે C C-α, અહીંયા થશે C α, અહીંયા પણ શું થશે C α. ક્લિયર છે આટલા સુધીનો પોઈન્ટ? હવે H+ લખવું કે પછી અહીંયા શું લખવું H3O+. હવે H3O+ની અહીંયા સાંદ્રતા કેટલી છે? H3O+ની સાંદ્રતા છે C α. હવે સી બરાબર શું? તો જે સાંદ્રતા આપણને આપેલી છે 0.5 × α. H2O+ની સાંદ્રતા આપણને અહીંયાથી મળશે 2 pH છે તો હું અહીંયા લખું pH
बराबर माइनस लॉग टेन एच थ्री ओ प्लस पी एच बे हो माइनस लॉग टेन एच थ्री ओ प्लस एच थ्री ओ प्लस ने अपने करता था ना यहाँ माटे एच थ्री ओ प्लस बराबर शू दस ने माइनस के एट के जीरो पॉइंट जीरो एक तो अँ एच थ्री ओ प्लस की समझौता अपनी मूक जीरो पॉइंट जीरो एक अल्फा ने करता बनाइए तो अल्फा बराबर जीरो पॉइंट जीरो एक भाग्या जीरो पॉइंट पांच क्लियर तो एने सॉल्व करीशु मित्रों तो एनो जवाब आपने मळशे जीरो पॉइंट जीरो बे अल्फा हवे अल्फा आपे तो आई गयुं छे तो हवे वियोजन अंश आपणा जोड़े आई जाए तो एना माटेनुं सूत्र आपणे मूकीने सॉल्व करी शकीए अल्फा बराबर आई माइनस वन एन माइनस एक चलो अल्फा की वेल्यू जीरो पॉइंट जीरो बे आई बराबर गणवाना छे माइनस एक अने एन बराबर आई ने करंट के केटला अमुक छूटा पड़े तो बे माइनस एक अहीं जीरो पॉइंट जीरो बे इज इक्वल टू अहीं आई माइनस एक बे माइनस एक एट्ले लई जाए तो आई बराबर जीरो पॉइंट जीरो बे वत्ता एक बराबर एक पॉइंट जीरो बे आ जवाब आयो आई नो हवे आपणे अभिसरण दबाण गणीए तो पाई बराबर आई सी आर टी आई बराबर एक पॉइंट जीरो बे सी सांद्रता जीरो पॉइंट पांच अने अहीं आर टी तो मित्रों जाने आपणे आने सॉल्व करीशुं तो आपने जवाब मळशे जीरो पॉइंट एकावन आर टी अभिसरण दबाण क्लियर कारण के आ उमेरवो पड़शे वॉन टॉपे वात करी छे कि जेटला मतलब के संख्यात्मक गुणधर्मो छे एना अंदर आई ने दाखल करवो ज पड़शे तो पहला आपणे आई करो आई करवा माटेनुं सूत्र छे अल्फा बराबर आई माइनस वन भाग्या एन माइनस वन अल्फा आपने मरी जैसे अँ तो पहला आप अल्फा करीशू अल्फा पर आप आई मूकीशू पीछे जवाब सॉल्व करीशू क्लियर है अथवा आ मेथड जो ना करो आज मेथड जो ना करो तो ये बीजी रीते कई रीते सॉल्व करी ये अँ समझाई दू मतलब आई की वेल्यू लावा माटेनी मेथड आई कई रीते तो अँ सांद्रता कितनी आपेली है जीरो पॉइंट पांच और बे पीएच ने सांद्रता कितनी थी जीरो पॉइंट जीरो एक तो आप लखी सकिए जीरो पॉइंट पांच मोदी जीरो पॉइंट जीरो एक तो अल्फा परसेंटेज अल्फा गणो है तो सौ मोदी के तो परसेंटेज अल्फा बराबर जीरो पॉइंट जीरो एक गुण्या सौ भाग्य जीरो पॉइंट पांच तो अँ परसेंटेज अल्फा बराबर अँ एक भाग्या जीरो पॉइंट पांच क्लियर है तो अँ जवाब आशे पांच पांच दस एट जवाब आशे बे तो अल्फा बराबर के तो बे भाग्या छ आ तो परसेंटेज अल्फा है तो के जीरो पॉइंट जीरो बे अल्फा की वेल्यू कि जीरो पॉइंट जीरो बे आई तो हमें अपनी किमत मूकी दी अल्फा इज इक्वल टू आई माइनस वन एन माइनस वन अल्फा के तो अल्फा है जीरो पॉइंट जीरो बे आई गणवाना है एन बराबर बे माइनस एक तो अँ आई बराबर के एक पॉइंट जीरो तो आ रीते मतलब आ मेथड जो आप ना करी हो तो पी आप आ मेथड आप सॉल्व कर सकते लास्ट में जवाब तो पाई बराबर जीरो पॉइंट एक नेक्स्ट एग्जाम्पल नीचे आप विद्युत पोटेंशियल ने आधार क्यों सबसे प्रबल रिडक्शन करता है रिड्यूसिंग एजेंट कौन से सबसे प्रबल तो मित्रों रिडक्शन करता मतलब कि आपने पूछे हो तो रिडक्शन करता घना सबसे सफल क्षेत्र जो जेना एसआरपी मूल्य वधारे होय तेना तेना रिडक्शन करता प्रबलता हो रिडक्शन करता प्रबलता ओछी तो बीजो अर्थ एम थे जेना एसआरपी मूल्य ओछू हो रिडक्शन करता प्रबलता वधारे एसआरपी ऑक्सीडेशन करता है तो संप्रमाण ऑक्सीडेशन करता है संप्रमाण तो बीजो ये तो थे कि एसआरपी रिडक्शन करता है
નું 14 માઈનસ 14 કેટલી બાજુ જશે એટલે પ્લસ 14 ને નેગેટિવ કે બાદ થશે એટલે આનું થશે પ્લસ 6 અહીંયા ક્રોમિયમ ની ઓક્સિડેશન આનું કેટલી બાજુ પ્લસ 6 માંથી 3 થી ઘટે છે મતલબ રિડક્શન પોટેન્શિયલ આપે એ રીતે એમએમ ચેક કરીશ 4 2 માઈનસ 8 ની કેટલી બાજુ માઈનસ 1 એટલે પ્લસ અહીંયા કેટલું થશે પ્લસ 7 અને અહીંયા એમએમ ઓક્સિડેશન અવસ્થા કેટલી છે પ્લસ 2 7 માંથી 2 એટલે રિડક્શન ઘટે છે આપણો રિડક્શન પોટેન્શિયલ Br 0 અહીંયા માઇનસ 1 0 માંથી માઇનસ 1 થાય છે ઘટે છે આપણ રિડક્શન પોટે અને જ્યારે પ્લસ 2 માંથી 0 થાય છે એટલે આપણ શું છે તો અહીંયા પહેલા જે પોઈન્ટ આપણે ક્લિયર કરવો પડે કે અહીંયા જે વેલ્યુ આપેલી છે કે રિડક્શન પોટેન્શિયલ ની છે કે ઓક્સિડેશન પોટેન્શિયલ તો અહીંયા જે પ્રશ્ન પૂછ્યો એમાં તો કોઈ કન્ફ્યુઝન છે કારણ કે અહીંયા બધી રિડક્શન પોટેન્શિયલ ની મૂલ્ય આપેલી છે મતલબ કે SR ની મૂલ્ય આપેલી છે હવે અહીંયા આપણે લગાવીએ કે જેના SR ની મૂલ્ય ઓછું હોય એનું રિડક્શન કરતાં વધારે તો અમારે એસઆરપી નું મૂલ્ય ઓછું કોનું છે એસઆરપી નું મૂલ્ય ઓછું છે કોનું છે એટલે રિડક્શન કરતાની પ્રોબેબિલિટી કઈ ગણાશે વધારે ગણાશે ક્લિયર છે પોઈન્ટ આપણે ક્લિયર થઈ ગયો એસઆરપી ઓક્સિડેશન કરતાને તો સપ્રમાણ છે તેનો બીજો અર્થ એ પણ તો થાય કે એસઆરપી રિડક્શન કરતાની વ્યસ્ત પ્રમાણ એસઆરપી નું મૂલ્ય વધારે ઓક્સિડેશન કરતાની પ્રોબેબિલિટી વધારે જેને એસઆરપી નું મૂલ્ય ઓછું છે રિડક્શન કરતાની પ્રોબેબિલિટી વધારે વધારે એક તો આ પોઈન્ટ છે બીજું છે તમે ઓક્સિડેશન થી યાદ રાખજો મિત્રો ધ્યાન રાખવાનું અહીંયા ચેક કરવાનું કે જે આપેલા છે રિડક્શન પોટેન્શિયલ છે કે નહીં કારણ કે અમુક વાર એક્ઝામમાં શું કરે બે રિડક્શન પોટેન્શિયલ હોય બે ઓક્સિડેશન પોટેન્શિયલ અને પછી આ ટાઈપનો પ્રશ્ન પૂછે તો આપણે કાં તો પછી બધાને રિડક્શનમાં કન્વર્ટ કરવાના કાં તો પછી શેમાં ઓક્સિડેશનમાં કન્વર્ટ કરવાના તો અહીંયા જવાબ કહે છે નેક્સ્ટ પ્રશ્ન છે નીચેનામાંથી કયા વિદ્યુત વિભાજ્ય માટે લેમ્ડા એમ વિરુદ્ધ વર્ગમૂળનો સી સાંદ્રતા નો આલેખમાં ઢાળનું મૂલ્ય ઋણ મળે છે તો ઋણ આપે છે અહીંયા ઓપ્શન આપણે લખ્યું સોડિયમ એસિડ સોડિયમ એસિડ મતલબ કે સી એચ થ્રી સી ડબલ એને એસિડિક એસિડ સી એચ થ્રી સી ડબલ એચ સોડિયમ હાઇડ્રોક્સાઇડ એમોનિયમ હાઇડ્રોક્સાઇડ એન એચ ફોર હોય અને પાણી એટલે અહીંયા એચ ફોર હવે મિત્રો ઢાળનું મૂલ્ય ઋણ ક્યારે મળશે પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય એનો લેમ્ડા એ વિરુદ્ધ સી જે છે એનો આલેખ દોરવામાં આવે તો એમાં ઢાળનું મૂલ્ય ઋણ મળે છે અવકલ સમીકરણ અંદર આપણે જોયું કે અંદર માઇનસ એ ઢાળ માઇનસ એ મળે છે મતલબ કે ઢાળનું મૂલ્ય ઋણ મળે છે તો હવે આના અંદરથી પ્રબળ વિદ્યુત વિભાજ્ય કોણ છે તો જો સોડિયમ એસિડિક એક ક્ષાર છે અને બધા ક્ષાર પ્રબળ વિદ્યુત વિભાજ્યના અંદર આવે એસિડિક એસિડ નિર્બળ એસિડ છે એટલે નિર્બળ વિદ્યુત વિભાજ્ય છે આ નિર્બળ બેઝ છે આપણ નિર્બળ વિદ્યુત આ પાણી પણ કેવું છે નિર્બળ છે એટલે તો હવે અહીંયા જે ક્ષાર છે પ્રબળ વિદ્યુત વિભાજ્ય અંદર હશે પ્રબળ વિદ્યુત વિભાજ્ય જે છે એના માટે મોલર માપતા અને એમના સીનો ગ્રાફ આપણે દોરીએ તો એના ઢાળનું મૂલ્ય કેવું આવે છે ઢાળ ઋણ મળે છે કેટલું આવે છે ઢાળ માઇનસ એમ બરાબર માઇનસ બે તો અહીંયા જવાબ કેટલો આવશે પ્રબળ વિદ્યુત વિભાજ્ય સોડિયમ એસિડ એટલે જ્યારે આપણે ટોપિક ચલાવતા હતા એના અંદર પ્રબળ એસિડ પ્રબળ બેઝ એના ઉદાહરણો પણ લખાયા છે કારણ કે આ ટાઈપનો પ્રશ્ન પૂછાય તો આપણને ખબર હોવી જોઈએ કે પ્રબળ એસિડ કોણ છે પ્રબળ બેઝ કોણ છે ક્ષાર કોણ છે નિર્બળ એસિડ કોણ છે નિર્બળ બેઝ કોણ છે અને એનાથી પણ વધારે બધા મિત્રો સંતુલનનું જે ચેપ્ટર ચલાવ્યું છે એ સંતુલનના ચેપ્ટરમાં આપણે લિસ્ટ લખાયેલું છે એસિડ અને બેઝ મિત્રો વિદ્યુત રસાયણનો એક્ઝામ્પલ પૂછ્યો છે કોઈ એક ધાતુ એમના હેલાઇડના જગ્યા ધાતુ 1.5 એમ્પિયર આઈ બરાબર 1.5 એમ્પિયર વિદ્યુત પ્રવાહ પડે 10 મિનિટ અહીંયા 10 મિનિટ અને આપણે સેકન્ડમાં કન્વર્ટ કરી દઈએ તો ગુણે 60 સેકન્ડ 10 મિનિટ સુધી વિદ્યુત વિભાજન કરતો 0.29 ગ્રામ 0. મતલબ કે 29 વજન
આખી એનર્જી સૂત્ર મતલબ કે કયું થાય તો આપણને કેવી રીતે ખબર પડશે, તો તેના પર અહીંયા ઓપ્શન છે. ઓપ્શન નંબર અહીંયા જે ધાતુ છે એની સંયોજનતા કેટલી છે પ્લસ ત્રણ, કારણ કે ચોકડી ગુણાકાર કરીએ સંયોજનમાંથી આયન બનાવવા તો આની સંયોજનતા કેટલી થશે પ્લસ ત્રણ. અહીંયા આની સંયોજનતા કેટલી છે પ્લસ છે, બેટર છે. આની સંયોજનતા કેટલી છે પ્લસ છે, અને અહીંયા આની સંયોજનતા કેટલી છે પ્લસ ચાર. તો મિત્રો હવે આ જે ડેટા આપણને આપ્યો છે એનો ઉપયોગ કરી અને આપણે સંયોજકતા કરવાની છે, અને જે સંયોજકતા આવશે મતલબ કે એના આધારે આપણે અહીંયા ઓપ્શનને સોલ્વ કરીશું. હવે સંયોજકતા કરવા માટે હવે આ ડેટા આપ્યા હોય સંયોજકતા કરવું છે તો આપણા માટે શું થશે, ડબલ્યુ બરાબર એમ ગુણ્યા આઈ ગુણ્યા ટી બેલેન્સ ફેક્ટર ગુણ્યા 9500. ડબલ્યુ આપેલું છે, એમ પણ આપેલું છે, આઈ એન ટી છે 9500. તો બેલેન્સ ફેક્ટર બેલેન્સ ફેક્ટર બરાબર એમ ગુણ્યા આઈ ગુણ્યા ટી અપોન ડબલ્યુ ગુણ્યા 9500. હવે બેલેન્સ ફેક્ટર શું છે, તો બેલેન્સ ફેક્ટર જે છે એને આપણે કહીએ છીએ સંયોજકતા. અને મિત્રો બેલેન્સ ફેક્ટર એને સમજી લો, બેલેન્સ ફેક્ટર બરાબર શું હોય, જેમ આપણે તુલ્ય દર કહીએ સપોઝ, તો તુલ્ય દર માટે આપણે કહીએ અનુભાર ભાગ્યા બેલેન્સ ફેક્ટર. બેલેન્સ ફેક્ટર શું, એસીડી બેસીતા બેઝની એસિડિકતા અને સંયોજકતા, જે સંયોજકતા છે એને આપણે બેલેન્સ ફેક્ટર કહીએ છીએ. જે તે કાયના માટે ધાતુ માટે એનો બેલેન્સ ફેક્ટર સપોઝ એઆર થ્રી પ્લસ, આનો બેલેન્સ ફેક્ટર કેટલો, તો એના ઉપર જેટલી સંયોજકતા છે એ જેટલું બેલેન્સ ફેક્ટર ગણે છે. એટલે અહીંયા સંયોજકતા આપણે ગણવાની, જેનો મતલબ કે આપણે બેલેન્સ ફેક્ટર શોધી લઈએ, બેલેન્સ ફેક્ટરનો જે જવાબ હશે એ જેટલી સંયોજકતા હશે. તો એ કિંમત આપણે નોંધ કરીએ 63 આઈની વેલ્યુ છે 10 સોરી 1.5 ગુણ્યા 10 ગુણ્યા 60. ડબલ્યુ આપેલું છે 0. મતલબ કે 2938 ગુણ્યા અહીંયા 9500. હવે આપણે આપણે સોલ્યુશન કરશું એટલે આપણને બેલેન્સ ફેક્ટર બરાબર 1.99 મળે. 1.99 છે અને બેલેન્સ ફેક્ટર એ જ શું છે, તો સંયોજકતા છે. એનો મતલબ એ થશે કે જે ધાતુ હશે એની સંયોજકતા 2 છે. હવે આ ઓપ્શન આપણે ઓપ્શન પણ ચેક કરો કે કઈ ધાતુની સંયોજકતા 2 છે. સંયોજકતા એટલે ધાતુ ઉપર રહેલો વીજભાર એને આપણે સંયોજક, કે સોડિયમની સંયોજકતા પ્લસ 1, મેગ્નેશિયમની સંયોજકતા પ્લસ 2, ઝીંકની સંયોજકતા Zn2 પ્લસ એટલે પ્લસ 2. તો અહીંયા જે મેટલ આપેલા છે એમાં કોની સંયોજકતા પ્લસ 2 છે, તો અહીંયા પ્લસ 1 છે પ્લસ 2 છે, મતલબ જવાબ આવશે MCl2. જે ધાતુ આપેલી છે એનું સૂત્ર કયું હશે, MCl2. અને બીજો પોઈન્ટ મિત્રો એ છે કે અમુક વખત આણ્વીય દળથી આઈડિયા લાગે છે, જેમ કે 63.5 કોનો આણ્વીય દળ, કઈ ધાતુનો આણ્વીય દળ 63.5 છે. બધા તો આણ્વીય દળ આપણને યાદ ના હોય પણ અમુકને યાદ હોય તો ક્યાંથી બી ડાયરેક્ટ આઈડિયા લાગે છે એની સંયોજકતા કેટલી હોય છે. જેમ કે 63.5 જે આણ્વીય દળ છે એ કોપર પ્લસ નું છે, કોપરનું આણ્વીય દળ કેટલું છે 63.5. તો ત્યાંથી આપણને ખબર પડી જાય કે એની બેલેન્સ ફેક્ટર પર સંયોજકતા જે છે કેટલી છે, 2 છે. બે મેટલ ઉપર જેની સંયોજકતા 2 હોય એનો જવાબ આવે. એ પણ એક ટ્રિક છે ધ્યાન રાખવાનું, બરાબર. અમુક વખત ત્યાંથી આપણે આઈડિયા લગાવી શકીએ. ક્લિયર છે? આ રીતે હું તમને એક્ઝામ્પલ પણ ગણવા માટે આપું છું. ક્લિયર? મિત્રો ગુજકેટના જે આપણે જે પ્રશ્નો આપણે પૂછાયેલા હતા એ તો આપણે સોલ્વ કરી દીધા. ઓકે, એક પ્રશ્ન છે જે થિયરટિકલ હતો કે પ્રવાહી દ્રાવકનો કંદરાવ્ય પદાર્થનો મહત્તમ જથ્થો વગાડવામાં આવે તો એ કોના ઉપર આધાર રાખતો નથી. તો મિત્રો એમાં ઓપ્શન હતું કે પ્રવાહી દ્રાવક ઉપર, મતલબ કે યા દ્રાવ્યની પ્રકૃતિ ઉપર, યા તાપમાન ઉપર, યા દબાણ ઉપર. તો આપણને ખબર છે કે પ્રવાહી દ્રાવ્યની અંદર ગંધદ્રાવક ઉમેરવામાં આવે, ગંધદ્રાવ્ય પદાર્થ ઉમેરવાની અંદર આવે ત્યારે દબાણની અસરમાં આપણે ત્યાં લખાવ્યું છે નો ઇફેક્ટ, એટલે દબાણની કોઈ અસર થશે નહીં. તો એનો આપણે જવાબ આવશે દબાણની અસર નહીં. પણ એક પ્રશ્ન થિયરેટિકલ પૂછ્યો છે. હવે વાત કરીએ તો આ જે એક્ઝામ્પલ અહીંયા હું લખેલા છે જે ગુજકેટમાં આપણે પૂછ્યા છે એના રિલેટિવ બીજા એક્ઝામ્પલ તમને પ્રેક્ટિસ કરવા માટે અહીંયા મિત્રો આપેલા છે. દરેક વિદ્યાર્થી આને પ્રેક્ટિસ કરી અને જલ્દી મતલબ કે સોલ્વ કરી અને આપણે જે વોટ્સઅપનો જે ગ્રુપ નંબર છે નંબર ઉપર સેન્ડ કરે. ક્લિયર? ઓલ ધ બેસ્ટ.